હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું મેથી તુવરના દાણા અને ટામેટાનું શાક. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી હોય છે અને આ શાક શિયાળામાં ખાવું ખૂબ જ ફાયદાકારક ગણાય છે, કારણ કે આપણે મેથીની સાથે આની અંદર તુવરના દાણાનું પણ યુઝ કરીએ છીએ. રૂટીન મસાલા યુઝ કરીને એકદમ સિમ્પલ રીતે આ શાક બની જાય છે, જેને તમે લંચ કે ડિનરમાં બનાવીને બાજરીનો રોટલો, જુવારનો રોટલો કે પછી ઘઉંની રોટલી સાથે ખાઈ શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં ગેસ ઉપર મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે અને એની અંદર મેં 3 થી 4 મોટી ચમચી જેટલું તેલ નાખ્યું છે અને તેલને આપણે સરસ રીતે ગરમ થવા દઈશું. તેલ જ્યારે સરસ ગરમ થઈ જાય એ પછી આપણે આની અંદર 1/4 ટીસ્પૂન જેટલું જીરું અને 2 ચપટી જેટલી એટલે કે 1/8 ટીસ્પૂન જેટલી હિંગ નાખી છે. હવે આપણે આની અંદર 1 ટેબલસ્પૂન જેટલી આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખી છે અને એને સ્લો ફ્લેમ ઉપર સારી રીતે સાંતળી લઈશું. જ્યારે આ પેસ્ટ સરસ રીતે સંતળાઈ જાય એ પછી આપણે આની અંદર ઝીણા સમારેલા ટામેટા એડ કરી દઈશું. 2 મીડિયમ સાઇઝના એટલે કે 120 ગ્રામ જેટલા ટામેટાને મેં ઝીણા સમારી લીધા છે. ટામેટું એડ કર્યા પછી તરત જ આપણે આની અંદર 1 ચમચી જેટલું મીઠું નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરીને ટામેટાને 2 થી 3 મિનિટ સુધી ચડવા દઈશું. 3 મિનિટ સુધી ટામેટાને મેં ચડવા દીધા છે અને સરસ એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો તેલ પણ આમાંથી થોડુંક અલગ થઈ ગયું છે. તો હવે આપણે બધા રૂટીન મસાલા આની અંદર ઉમેરી દઈશું. 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરી છે. 1/4 ટીસ્પૂન જેટલું તીખું લાલ મરચું અને 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખ્યો છે. 1 ચમચી આપણે આની અંદર ખાંડ ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરીને મસાલાને આપણે 1 મિનિટ સુધી ચડવા દઈશું. 1 મિનિટ પછી હવે આપણે આની અંદર 200 ગ્રામ જેટલી ઝીણી સમારેલી મેથીની ભાજી ઉમેરી દઈશું. મેથીની ભાજીને મેં સારી રીતે દાંડી કાપીને સરસ રીતે ધોઈ લીધી છે, એ પછી એડ કરી છે. ભાજીને મેં પહેલેથી નથી માપી, સરસ રીતે મેં એની દાંડી કાઢીને સાફ કરીને પછી વેટ સ્કેલમાં મેઝર કરી હતી, તો એ 200 ગ્રામ જેટલી થઈ છે. જો તમે ડાયરેક્ટ આ રીતની માર્કેટથી ખરીદેલી જ ભાજી માપશો તો મેઝરમેન્ટ અલગ આવશે, એટલે મેં દાંડી કાઢ્યા પછી એને માપી છે, તો એ 200 ગ્રામ થયું છે. જો તમે દાંડીની સાથે જ ભાજી કાપી લેશો તો શાક સ્વાદમાં બિલકુલ સારું નહીં લાગે, એટલે ફક્ત પત્તાનો જ યુઝ કરો. સરસ રીતે આપણે આને મિક્સ કરી લેવાનું છે. અહીંયા હું પરફેક્ટ મેઝરમેન્ટ એટલા માટે આપું છું કે જો તમે બિગિનર હોય અને પહેલીવાર આ શાક બનાવતા હોય તો પણ તમારાથી પરફેક્ટ જ બને. તો અહીંયા તમે જોઈ શકો છો કે મિક્સ કરતાં કરતાં જ શાક જે છે ક્વોન્ટિટીમાં ઓછું થઈ ગયું છે, તો આને આપણે ઢાંકીને ચડવા દઈશું. 2 થી 3 મિનિટ પછી આપણે ઢાંકણું ખોલી લઈશું. મેં આની અંદર પાણી સહેજ પણ ઉમેર્યું નથી. ભાજીને આપણે ધોઈને ઉમેરી હતી તો એના જ મોઇશ્ચરમાં સરસ બધું ચડી ગયું છે. તો હવે આપણે આની અંદર બાફેલા તુવરના દાણા ઉમેરી દઈશું. અડધો કપ એટલે કે 80 ગ્રામ જેટલા તુવરના દાણાને મેં કુકરમાં 1.5 કપ પાણી નાખીને 3 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીને બોઇલ કરી લીધા હતા. એ પછી કુકરને જાતે જ ઠંડુ પડવા દેવાનું છે. સરસ રીતે આપણે આને મિક્સ કરી લઈશું અને ફરીથી ઢાંકણું ઢાંકીને 3 થી 4 મિનિટ માટે આપણે કૂક કરીશું. અહીંયા મારી જે તુવરના દાણા છે એ હાઇબ્રિડ છે. જો તમારે દેશી તુવર મળતી હોય તો એનાથી તો શાક ખૂબ જ ટેસ્ટી લાગશે. અને આ શાકમાં પાણી આપણે યુઝ નથી કરવાનું, આ જ રીતનું ડ્રાય હોય છે આ શાક. તો આના ઉપર ઢાંકણું ઢાંકી દઈશું. 4 મિનિટ પછી આપણે ઢાંકણું ખોલી લઈશું. તેલ આપણે વધારે નાખ્યું નહીં હતું તો છતાં પણ તેલ અલગ થયું છે. આપણું શાક હવે સરસ રીતે ચડી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આ શાકને સર્વ કરી લઈશું. આટલી ક્વોન્ટિટીમાં 2 લોકો આરામથી શાક ખાઈ શકે છે અને ઘણા લોકો ફક્ત મેથી અને તુવરના દાણાથી જ આ શાક બનાવે છે, પણ એક વખત તમે ટામેટું નાખીને ચોક્કસ ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવશે શાકનો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રૂટીનનું સિમ્પલ રીતે બનવાવાળું શાક ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.